अभी बारिश आने वाली है। चलो अभी हम जा रहे हैं, आगे देखते रहना, पता चल जाएगा, ठीक है। एक बार कार्ड। ओह वाव, क्या है? कार्ड। वाव मामा, कार्ड आ गया। शीप। चलो रेडी फॉर हम? एक बार खोलो तो जरा। हाय, हैप्पी संडे ऑल ऑफ यू। चलो અમે જામનગર જઈ રહ્યા છે। હસ્તી બેબી સે હાય। વાવ યાર, આજે વરસાદ આવશે મયુર, શું લાગે છે? શાયદ આવશે। જો આમ જો ક્લાઉડ્સ તો કેવા સરસ છે। હા મયુર, કાલ જેવો વરસાદ આવે ને મસ્ત મજા આવી જાય। હાય ભાઈ, આજે છે ને એક સરપ્રાઈઝ મળવાની છે બધાને। આજે અમે એક રિસ્ક લઈએ છીએ મોટું। આગળ નેક્સ્ટ વિડિયો જોજો બધા, એટલે તમને આઈડિયા આવી જશે। લાઈફ ઇઝ ફુલ ઓફ રિસ્ક। ओके हेलो, हस्ती ने भी आज सरप्राइज मिलसे। ओके, किधर जा रही है? हैं? अरे अभी स्विमिंग पूल में नहीं जा रहे हम लोग। किधर जा रहे हैं? ફિયા પાસે, દીદી પાસે। અરે વાહ, ફિયા પાસે, દીદી પાસે કઈ બાજુ? ફુआ પાસે, जामनगर। हाँ, अभी हम जा रहे हैं जामनगर, बराबर, आद्या पासे। अभी हमारी बारी आएगी सीएनजी में। आद्या बोल, હું આદ્યા, હું આવું છું કે? તારે આવું છે ને મારી જોડે કે? મારી જોડે આવું ને? હા, આવશે હો આદ્યા। હાજી હાજી। મયુર અહીંયાથી સ્ટ્રેટ જ જવાનું આપણે, સ્ટ્રેટ જ। આ ડાયરેક્ટ જામનગર ભાઈ, આ ન્યૂ 150 ફૂટ રિંગ રોડ છે ને? અચ્છા, આ ડાયરેક્ટ આપણે ઘંટેશ્વર નીકળશું। બરાબર। હા હા, અહીંયા થોડો ઘણો વરસાદ લાગે જ નહીં? આનો પર છે વરસાદ। આપણે ઓલું માધાપર ચોકડી ના આવે આમાં। બરાબર। ઘણી બધી હોટલ છે ને, ગીરગામ થી ને એ બધી અહીંયા ઓલી બોટ વાળી હતી એ હમણાં આગળ જ આવશે। બળી ગઈ હતી ને? એ આગળ આવશે હમણાં। મારી સાઈડ આવશે, તમારી સાઈડ આવશે? મારી સાઈડ આવશે। જા બોટ। ઓહો, અચ્છા, ઓ માય ગોડ, આ તો આખી બળી ગઈ છે। જો આખી ખાલી થઈ ગઈ, કાઈ નથી આમાં, અંદર ખાલી બધું આ લોખંડ હતું એ બચ્યું, બધું બચ્યું છે, બીજું બધું ખરાબ થઈ ગયું। ગીરગામ થી, હા ગીરગામ થી, બરાબર ને? હા, બાજુમાં બન્યું એ નવું બન્યું છે, એનડીવી કાફે। અહીંયા તમે આવ્યા હતા ને, તમારું એક ફંક્શન હતું અહીંયા, ધ સેકન્ડ વાઇફ। અહીંયા ઇવેન્ટ હતી આપણે। rosa.com અહીંયા બી છે। હજી એમ ના કરે બેટા, આ ડીલાઇટ પાર્ટી પ્લોટ। अभी आएगा खंडेरी स्टेडियम। आ गया, ये वाला है ना मयूर? हाँ, ये वाला ही खंडेरी स्टेडियम है। बहुत सारे जो अभी हम इधर रुकने वाले हैं शिव शक्ति में। ये अभी आ गया, ये TGM, और इसके बाजू में ये शिव शक्ति। द ग्रैंड मुरलीधर। अभी शिव शक्ति आएगा।
ખાવું છે? ઓ માય ગોડ, તારે શું ખાવું છે? ગાંઠિયા. ચાલો. ચાલો હસી રોઝ લઈ લે રોઝ. એક લઈ લે. હા બસ. ચાલો હશે ચાલો. ગાંઠિયા ખાવા ને? આજે પૂછતો. હાલો આવી ગયા ગાંઠિયા આવી ગયા પણ. હાલો ભાઈ अभी हमारा ऑर्डर आ गया है. एक ने आंबा दे दिया. चलो. ओहो वही गई वाली डिश. ચલો આદ્યાબેન ગાંઠિયા ખાઈ લીધા છે. હસ્તીબેન હજી ખાઈ છે. ખાય હસ્તી. ચાલો હસ્તી હવે આદ્યા હવે સીધ જવું આપણે. રેબિટ નથી પણ ઓલા છે ખાલી. ડક છે ડક. હસી શું છે? ને ડક. હાય ડક. હસ્તી કેમ બોલે? ચલો આવી જાઓ.